ગુડ ઇવનિંગ એન્ડ જય સ્વામિનારાયણ ટુ એવરીવન. સુરતમ હાઉસની આજની આ ક્રિએટિવ એસેમ્બલીમાં તમારો સૌનો સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઇન લાઈફ ફોકસિંગ ઓન વન થિંગ ઇઝ વેરી ક્રિટિકલ. વી કેન નોટ ફોકસ ઓન ટુ થિંગ્સ એટ ધ સેમ ટાઈમ એન્ડ વી શુડ નોટ. પહેલી કહેવત છે ને, એક સાથે બે ઘોડા પર સવારી ના કરાય, કારણ પડી જવાય અને હાડકા ભાંગી જાય. કોઈ કહે મારે શીર્ષાસન કરતા કરતા જમવું છે, તો એમ કરવામાં તો એ બંને કામ બગાડે છે. વળી કોઈ જોગિંગ કરતા કરતા વાંચવા જાય અને ક્લાસરૂમમાં ભણતી વખતે રમવા જાય તો તે ના ચાલે. સારું રમવું અને સારું ભણવું તે બંને એકસાથે ના બને. તેવી જ રીતે મનગમતું કરવું અને ભગવાન અને સંતને ગમતું કરવું તે બંને એકસાથે શક્ય નથી. તે માટે આપણે બધાએ એ સમજવું જરૂરી છે કે અત્યારની આ ઘડીએ, આ સમયે આપણી માટે શું વધારે મહત્ત્વનું છે. તો આપણને પ્રશ્ન એ થાય છે કે મનગમતું મૂકીને ભગવાનને ગમતું કેવી રીતના કરવું? તો ચાલો આપણે સૌ નિહાળીએ આજનો આ સંવાદ. મારે મનને નહીં પણ ભગવાનને રાજી કરવા છે. The human body is one of the God's most creative designs. There is one organ in our body that is truly remarkable. It is soft, mushy, and weighs only about 1300 grams. And yet, it is much more powerful than the world's fastest supercomputer. It is our brain, containing about 125 trillion connections and over 1,60,000 kilometers of nerve fibers. The brain has been described by the researchers to be the most complex machine in the world. Our brain performs millions of calculations each second. Not only does it help maintain our bodily functions, but it also helps us to think. Our mind helps us to think, remember, understand, analyze, and decide. In fact, according to the National Science Foundation, our mind generates anywhere from 12,000 to 50,000 thoughts in a single day. Wait, why? Whose brain are you talking about? Einstein, Steve Jobs, or Abdul Kalam? No. I'm talking about a normal human brain, just like yours and mine. Seriously? It appears to be ridiculous. And if our brain is so powerful, then why do I always struggle with my academics and never reach my set goals? Exactly, Sahaj Bhai. It is due to our mind that we are not able to utilize our brain's capacity. Our mind doesn't support us to reach our goals. It always distracts us from our goals. And it is our biggest enemy. Now I'm a bit confused between brain and mind. Which one is which? Are they same? Or they are different entity? Oh yes, that is a good question. Vivek Bhai, if it is a good question, then please help me with a good answer. Sure, Sahaj Bhai. The brain power we are talking about is here. And the man which hinders our progress is here. That is something interesting to know. Bhagwan Swaminarayan has nicely explained this answer in his Vachanamrutas. He explained that our soul dwells within the heart. Our soul enlightens all 10 indriyas and 4 antahkarans. There are 4 antahkarans: man, buddhi, chit, and ahankar. These 4 antahkarans dwell extremely close to our soul. Many a times these 4 antahkarans are collectively called our man. Now it makes sense. And yes, you are right. Our mind is the biggest hindrance in our progress. I have always wanted to become a straight A grade student, get into the best college and become successful. પણ હંમેશા મારું મન મને છેતરી જાય છે. હા, ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું છે કે કેટલાકને મન રમાડે છે અને કેટલાક તો મનને રમાડે છે. અને જે મનને રમાડી જાણે એ જ સાચો વિદ્યાર્થી થઈ શકે. મારે પણ સાચા વિદ્યાર્થી થવું છે, પણ આ વાંદરા જેવા મનને કંટ્રોલ કરવાનો કોઈ ઉપાય કરો. હા, ચોક્કસ છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે, સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે. મન ગમતું તો કરોડો વર્ષ કરીએ તો પણ જરા કંઈ પ્રોગ્રેસ થાય નહીં. એટલે મનને કંટ્રોલ કરવાનો એક જ ઉપાય છે.
આપણે નક્કી કરવું પડે કે મારે મારા મનને નહીં પરંતુ ભગવાન અને સંતને રાજી કરવા છે. લેટ મી ગીવ યુ એન એક્ઝામ્પલ. વેન સચિનભાઈ વેલેકર જોઈન્ડ એવીએમ, હી વોઝ જસ્ટ અ નોર્મલ સ્ટુડન્ટ લાઈક યુ એન્ડ મી, મિસ્ચીવિયસ બાય નેચર, અ ફૂટબોલ ફેન એન્ડ નોટ વેરી એમ્બિશિયસ. બટ વેન હી લેફ્ટ એવીએમ, હી હેડ અ પરફેક્ટ 10/10 CGPA ઇન હિઝ 10th સ્ટેન્ડર્ડ, 95.2% ઇન હિઝ 12th બોર્ડ એક્ઝામ્સ, એન્ડ હી સિક્યોર્ડ એડમિશન ઇન ઇન્ડિયાઝ ટોપ સાયન્સ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આઈસર પુણે. એન્ડ હાઉ કુડ યુ હેવ અચીવડ ઓલ ઓફ ધીસ? સચિનભાઈએ નક્કી કર્યું હતું કે મારે મારા મનને નહીં પરંતુ સ્વામીશ્રીને જ રાજી કરવા છે. વેલ, આપણને મનમાં એવો પ્રશ્ન થાય કે સ્વામીશ્રીને કેવી રીતે રાજી કરવા? તો સ્વામીશ્રીને રાજી કરવા હોય તો એમની આપેલી આજ્ઞા પાળવી પડે અને એમના ગમતામાં વર્તવું પડે. સચિનભાઈ જસ્ટ ફોકસ્ડ ઓન 3 આજ્ઞાસ ગિવન બાય ગુરુહરિ સ્વામીશ્રી. ફર્સ્ટ, વર્ક વાઇલ યુ વર્ક એન્ડ પ્લે વાઇલ યુ પ્લે. સેકન્ડ, રોજનું દેવું રોજ ચૂકવી દેવું. એન્ડ થર્ડ, હી કેપ્ટ કંપની ઓફ પોઝિટિવ માઇન્ડેડ ફ્રેન્ડ્સ. સો સિમ્પલ, ઇઝન્ટ ઇટ? હાઉ ઇગ્નોરન્ટ વી આર. વી ફોરગોટ ધેટ સ્વામીશ્રી આજ્ઞાસ આર એકચ્યુઅલી ગાઈડલાઇન્સ ટુ કંટ્રોલ અવર માઇન્ડ એન્ડ ઓલ્સો ટુ પ્લીઝ હિમ. આપણે પણ સચિનભાઈની જેમ વર્ક વાઇલ યુ વર્ક એન્ડ પ્લે વાઇલ યુ પ્લે આજ્ઞા પાડવી હોય તો સુરુચિ રાખવી પડે. અભ્યાસમાં મન ના લાગે તો પણ સ્વામીશ્રીએ કહ્યું છે ને કે વાંચવાનું એટલે વાંચવાનું. પછી યાદ રહે કે ના રહે, મનને ગમે કે ના ગમે, ઊંઘ આવે કે ના આવે, પણ વાંચવાનું કહ્યું છે ને એટલે વાંચવાનું, બસ. એનું નામ સુરુચિ. ભગવાન તો જુએ ને કે આને યાદ નથી રહેતું પણ આ પ્રયત્ન કરે છે. ભગવાન તો એટલું જ જુએ છે કે આપણે સિન્સિયર છે કે નહીં. અભ્યાસમાં આપણે સિન્સિયર પ્રયત્ન કરીએ તો સ્વામીશ્રી આપણા પર રાજી થઈ જાય. સ્વામીશ્રી હંમેશા કહે છે કે જે સમયનો સદુપયોગ કરે એનું નામ સાચો વિદ્યાર્થી. આપણે એક સેકન્ડ પણ બગડવી ના જોઈએ. વાંચવાના ટાઈમે વાંચવાનું, રમવાના ટાઈમે રમવાનું, બીજી કોઈ માથાકૂટમાં પડવાનું નહીં. ધ સેકન્ડ એન્ડ પરહેપ્સ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આજ્ઞા, રોજનું દેવું રોજ ચૂકવી દેવું. ધીસ હેઝ બીકમ ધ સેકન્ડ નેચર ઓફ સચિનભાઈ. આફ્ટર હિઝ બોર્ડ એક્ઝામ્સ હી કન્ટિન્યુડ હિઝ એન્ટ્રન્સ એક્ઝામ્સ પ્રિપેરેશન્સ ફોર 3 લોંગ મંથ્સ. ડ્યુરિંગ ધીસ ટાઈમ હી વુડ સ્ટડી ફોર અરાઉન્ડ 14 અવર્સ એવરી સિંગલ ડે. હી સ્ટડીડ કેમિસ્ટ્રી, ફિઝિક્સ એન્ડ મેથેમેટિક્સ ઓવર એન્ડ ઓવર, અગેન એન્ડ અગેન. ઇન એડિશન, હી ઓલ્સો સ્ટડીડ બાયોલોજી, વિચ હી હેડ નેવર સ્ટડીડ ઇન હિઝ 11th એન્ડ 12th બીંગ અ PCM સ્ટુડન્ટ. મોર ઓવર, હી સેન્ટ અપડેટ્સ ટુ પરામૃત સર અબાઉટ ધ ચેપ્ટર્સ હી હેડ ફિનિશ્ડ એવરી ડે. એટ ધ એન્ડ, હી ફિનિશ સ્ટડીંગ મોર ધેન 100 ચેપ્ટર્સ. અબવ ઓલ, હી સોલ્વડ એન્ડ રિવ્યુડ નિયરલી 20 ચેલેન્જિંગ પેપર્સ ઓફ નેશનલ લેવલ કોમ્પિટિટિવ એક્ઝામ્સ. નોટ ઓનલી ધેટ, બટ હી વુડ ઇનવેરિયેબલી રીડ સ્વામીની વાતો એન્ડ ટુ ભજન એટ નાઇટ બિફોર ગોઈંગ ટુ બેડ. સો વોટ ડુ યુ થિંક ફ્રેન્ડ્સ? સચિનભાઈને એમનું મન રમાડી નહીં ગયું હોય? ના, સચિનભાઈને એમનું મન રમાડી ના શક્યું, કારણ એમણે નક્કી કર્યું હતું કે મારે મારા મનને નહીં પરંતુ સ્વામીશ્રીને જ રાજી કરવા છે. એટલે તેઓ રોજનું દેવું રોજ સહજતાથી ચૂકવી શક્યા. એટ એવીએમ ફરસ, રોજનું દેવું રોજ ચૂકવી દેવું એટલે રિવાઇઝ વોટ ઇઝ ટોટ ઇન ધ ક્લાસીસ ઓન ડેલી બેસિસ, મસ્ટ કમ્પ્લીટ અવર હોમવર્ક સિન્સિયરલી, મેક અ લિસ્ટ ઓફ ડાઉટ્સ એન્ડ ક્લેરિફાય ધેમ વિથ ધ હેલ્પ ઓફ ટીચર્સ, ડુ સ્વાધ્યાય ભજન રેગ્યુલરલી. ઇફ યુ ફેલ ટુ કીપ અવર 5 સેન્સીસ પોઝિટિવ, વી મસ્ટ ઇન્ટ્રોસ્પેક્ટ એન્ડ ડુ પ્રેયર્સ, એન્ડ વી મસ્ટ ફાઇન્ડ ટાઈમ ટુ રીડ સ્પિરિચ્યુઅલ બુક્સ. વાવ, અમેઝિંગ. આઈ કેન ક્લિયરલી સી 2 બેનિફિટ્સ ઓફ રોજનું દેવું રોજ ચૂકવી દેવું. ફર્સ્ટ, આઈ વિલ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ એવરીથિંગ ઇન ધ નેક્સ્ટ ક્લાસ એન્ડ એઝ અ રિઝલ્ટ આઈ વિલ બી એબલ ટુ ડેવલપ ઇન્ટરેસ્ટ ઇન દેટ સબ્જેક્ટ. સેકન્ડ, આઈ વિલ બી એબલ ટુ ડેવલપ પોઝિટિવ હેબિટ્સ વિચ વિલ હેલ્પ મી બીકમ અ બેટર પર્સન ડે બાય ડે. યુ ગોટ ઇટ રાઇટ સહજભાઈ, બટ દેર ઇઝ અ કેચ. ઇફ યુ વોન્ટ ટુ ફોલો સ્વામીજીઝ ફર્સ્ટ 2 આજ્ઞાસ,
you have to follow the third one. Think about the age-old wisdom. We are always influenced by the company we keep. If we surround ourselves with friends who strive to follow Swami Sri Jagannath, we will naturally be motivated to strive to follow Swami Sri Jagannath. Till today, Sachin Bhai follows this Agna of keeping company of good friends. He never hangs out with bad friends. Not only that, he doesn't allow negativity to enter into his mind. He keeps himself thousands of miles away from movies, social media, electronic gadgets, and TV shows. While he was preparing for his ICER aptitude test, he only switched on his phone when he took meals. The only time and place he would hang out was during the Sunday weekly sabha at Kandivali Mandir. Here at AVM, a good friend is the one who stops us from doing wrong, always helps us to remain positive, always supports us to study well, and who tries to follow Swami Sri Jagannath sincerely. Sachin Bhai continued on his journey of following Swami Sri Jagannath at ICER Pune 2. He was perhaps the last student who got admitted there, but stood first in the class during the 3 years with a perfect score of 10 CGPA throughout. He is also a member of his institute's football team, and his team recently won a national football competition. He was one of the 40 students selected from India for Asian Science Camp. On a daily basis, he has spent time to read and understand Swaminivato. He has been in regular contact with saints. In every single major vacation, he has spent a few days at Haridham, staying in the positive company of saints and having darshan of Thakurji and Swamiji. This summer, Sachin Bhai has been offered a research internship under the head of Europe's largest physics department, located in Germany. He is working in a multi-million dollar lab with some of the world's best scientists. And of course, there is more to come in his life. All these were possible just because Sachin Bhai's goal is very clear. Ke mare mara manne nahi, parantu Swami Shri ne j raji karva chhe. You have enlightened me, Vivek Bhai. Indeed, our brain has tremendous capacity, but it's due to our luchu labad nalayak man, we are not able to utilize this capacity. Now I have learned that ki mare mara manne nahi, parantu Swami Shri ne j raji karva chhe. And for that, I have also decided to follow Swami Shri's three agnas like Sachin Bhai. First, work while you work and play while you play. Second, rojnu dev, roj chukvi dev. And third, company of positive minded friends. સહજ ભાઈ, તમે આજ્ઞા પાળવાનું નક્કી કર્યું એ ખૂબ જ મોટી વાત છે. પરંતુ આ કંઈ એક દિવસનું કામ નથી. એની માટે તો આપણે દરરોજ મન સાથે લડત લેવી પડે અને દરરોજ આજ્ઞા પાળવાનું પાક્કું કરવું પડે, તો આશીર્વાદ મળે. આના માટે હું તમને એક પ્રસંગ કહું. ગઢડા પાસે એક નાનું ગામ, ત્યાં એક કોળીનો દીકરો રહેતો હતો. વીરો એનું નામ હતું. વીરો શ્રીજી મહારાજને ખૂબ યાદ કરે અને મહારાજ એને બહુ ગમે. એક વખત એના ખેતરમાં ચીબડાનો પાક બહુ સરસ થયો. સરસ મજાના કોળા કોળા લીલા લીલા ચીબડા જોતા જ મોઢામાં પાણી આવી જાય. વીરાએ સંકલ્પ કર્યો કે આવા સરસ ચીબડા સૌ પ્રથમ શ્રીજી મહારાજને જમાડાય. તેથી વીરો ચીબડાની ટોપલી લઈને ગઢડાની વાટ પકડે છે. લાવો ને, જરાક બેસી લો. આ વખતના ચીબડા સરસ મજાના થયા છે. આ હા હા, ઓહો, આમ કુણા કુણા ને લીલા લીલા ચીબડા જોઈને જ મોમાં પાણી છૂટી જાય છે.
પણ ના, આ ચીબડા સૌથી પહેલાં મારે શ્રીજી મહારાજને જ જમાડવા છે. આવા સરસ મજાના ચીબડા જમીને મહારાજ રાજી થશે. અરે રે વીરા, ચાલ હવે ઊભો થા અને ઝડપથી પગ ઉપાડ. આમ મનમાં ને મનમાં વાતો કર્યા કરીશ તો ગઢડા ક્યારે પહોંચીશું? અરે વીરા, મારા મિત્ર, સાંભળ તો ખરો. આ ગઢડા બહુ દૂર છે અને આટલે બધે દૂર ન જવાય. હા, અરે મન, તું પાછું આવી ગયો મને હેરાન કરવા માટે. અરે ભાઈ, હું તો તારો મિત્ર છું, તારું મન, તને મદદ કરવા આવ્યો છું. આટલા એવા ચીબડા માટે આટલું બધું દૂર ચાલતા જવાનું? આ ચીબડા સરસ મજાના થયા છે એ તો પ્રભુની કૃપાથી જ થયા છે ને, અને દૂર છે તો શું થઈ ગયું? ચાલ હવે આમ હિંમત થોડી હારી જવાય. અરે વીરા, સાંભળ તો ખરો. આ ઉનાળાનો તાપ તો જો, આ એટલી ગરમીમાં તારા ચીબડા પણ કરમાઈને ઢીલા ઢસરક થઈ જશે, અને હવે તો ભૂખ પણ થોડી લાગી છે. તો પછી ચાલને એકાદ ચીબડું ખાઈ લઈએ. ના ના, આ તો પ્રભુને જમાડ્યા વગર ના જ જમાય. હા, ભૂખ તો થોડી લાગી છે. તો પછી ચાલ એકાદ નાનું સરખું ચીબડું ખાઈ લઈએ, બાકીના પ્રભુ માટે રાખીશું ને. પણ અરે શું પણ પણ, ચાલ હવે નીચે બેસ શાંતિથી. પરંતુ આ તો મારા પ્રભુ માટે છે, આમાંથી ભાગ ના પડાવાય. અરે વીરા, એક નાનું ચીબડું લઈશું, બાકીના આટલા બધા વચ્ચે એ બધા પ્રભુના જ છે ને. ના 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 ના, મેં પહેલાથી જ જ્યારથી વાડીમાં ચીબડા ઉગ્યા હતા ત્યારથી જ નક્કી કર્યું હતું, સૌથી પહેલા ચીબડા ભગવાનને જ ધરાવીશું. તું હજી એકવાર શાંતિથી વિચારી લે. મેં પહેલાથી જ નક્કી કર્યું હતું, અને જો હવે આપણે આ ચીબડા ખાઈ લઈએ તો ભગવાન સાથે છેતરપિંડી કરી કહેવાય. હે, તે આમાં વળી શાણી છેતરપિંડી? એમને કેવી રીતે ખબર પડશે? ભગવાનને બધી જ ખબર પડે, એ અંતર્યામી છે, બધું જ જાણે છે. ચાલ હવે. ભગવાન તો અંતર્યામી છે, બધી જ ખબર પડે છે, મને પણ તો ખબર પડે છે, તો ભૂખ લાગી છે. સ્વામી નારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, કેટલાકને મન રમાડે છે ને કેટલાક મનને રમાડે છે, આ વાત નિત્ય વિચારવા જેવી છે. આ કહાની તો આપણા સૌની છે. આપણે ક્યારેક મનને રમાડીએ તો ક્યારેક મન આપણને રમાડી જાય છે. મન તો અનેક પ્રકારના તુક્કા લગાવ્યા જ કરે, અને એ મન આપણને ક્યારે છેતરી જાય એની આપણને ખબર ના પડે. વીરાને પણ આ વાત થોડી થોડી સમજમાં આવવા લાગી હતી. હવે શું થશે એ જોવાની મજા આવવાની છે. બંનેની લડાઈમાં કોણ જીતશે? શું વીરો મનના લપેટામાં આવી જશે, કે પછી વીરો શૂરવીર થઈને મનના સપાટા બોલાવશે? તો ચાલો આગળ જોઈએ શું થાય છે. હવે તો બહુ જ ભૂખ લાગી છે. શ્રીજી મહારાજ પાસે મોટા મોટા હરિભક્તો
મોટી મોટી ભેટ સોગાદો લઈને આવતા હોય છે, અને આવામાં તારા ચીવડાની ફૂટી કોડીની પણ કિંમત નથી. આવા ચીવડાથી શ્રીજી મહારાજ થોડી ના કોઈ રાજી થવાના છે. હવે તો જબરી ભૂખ લાગી છે. આ ચીવડા ઉપરથી તો સારા સારા દેખાય છે, પણ અંદરથી કડવા નીકળ્યા તો? હા, આ ચીવડા અંદરથી કડવા નીકળ્યા તો આવા તો પ્રભુને ન જ જમાડાય. રામ ભગવાન માટે શબરીએ પણ બોર ચાખી ચાખીને આપ્યા હતા, તો આપણે પણ ચીવડું ચાખી જોઈએ ને. હા, એ વાત તારી સાચી છે. ચીબડા બરાબર છે કે નહીં તેવી તપાસ આપણે કરવી જોઈએ. ચાલ, અડધું ચાખી જોઈએ અને અડધું મહારાજ માટે રાખીશું. હવે શું વિચાર કરે છે? નહીં, હવે તું એક પણ શબ્દ ના બોલીશ. હે શ્રીજી મહારાજ, હે પ્રભુ, મને બળ આપો. આ લુચ્ચું મન મને બહુ હેરાન કરે છે. મને ચીબડા ખાવા માટે વારંવાર લલચાવે છે, પણ મારે મનને નહીં પણ પ્રભુને રાજી કરવા છે. મને બળ આપો. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. અલ્યા ભૂંડા, તારું નામ વીરો છે વીરો, અને તું આમ ફોસી થાય છે? ચીબડા તો મહારાજના જ છે. એક ચીબડું નહીં ખાઈએ તો મરી થોડી જવાના છીએ. આ ચીબડા પહેલા તો પ્રભુના ચરણોમાં જ ધરવા છે, એને તો આપણાથી અડાય જ નહીં. અને તું વારંવાર ચીબડા ચીબડા કરીને ખાવાનો ઘાટ કરે છે? નાલાયક, લુચ્ચા, ભાગ અહીંયાથી. લોકો શું કહેશે કે આટલો મોટો વીરો અને એક નાના ચીબડામાં લેવાઈ ગયો? ના ચાલે, જરાય ના ચાલે. અને એ લુચ્ચા મન, તું સાંભળી લે, છેલ્લી વાર તને કહું છું, સાંભળી લે. આ ચીબડા મારા પ્રભુના છે, ચૂપચાપ ચાલવા માંડ, નહીં તો. મન તો મુઠ્ઠી વાળીને ભાગવા માંડ્યું, ને વીરો ઉમંગથી ચીબડાની ટોપલી લઈને ગરડા દાદા ખાચરના દરબાર તરફ ચાલવા માંડ્યો. લુચ્ચું, લબાડ અને નાલાયક જેવું મન તો જાત જાતના તુક્કા લગાવતું હતું, પણ વીરાએ ભજન પ્રાર્થના કરી અને મનને સારી પેઠે કકડાવ્યો. તે મન પછી સીધું દોર થઈ ગયું. વીરાએ ગરડા પહોંચતા સુધીમાં 100 વખત મન સાથે મક્કમ લડાઈ કરી. એના મનમાં એક જ ઠરાવ હતો, મારે મનને નહીં પણ ભગવાનને રાજી કરવા છે. કાઈ ના માગો, કાઈ ના માગો.
હે વીરા ભગત, આવી ગયા? આવો આવો, અહીં આગળ આવો. લાવો વીરા ભગત, લાવો ચીબડા જમીએ. સહુ સાંભળો, જે અમને રાજી કરવા માટે મનની સાથે લડાઈ લે છે તે અમને ખૂબ ગમે છે. જે મનનું કહ્યું જ કરે તે અમને ન ગમે. પરંતુ અમને રાજી કરવા જે મનની સાથે લડે છે એની ઉપર તો અમે ખૂબ રાજી થઈએ છીએ. આ વીરો ખરેખરો શૂરવીર છે. આવો વીરો અને આવા ચીબડા બ્રહ્માંડમાં ક્યાંય ન મળે. આ વીરો તો 100 વખત મનની સાથે લડીને મન જીતીને આવ્યો છે. તેથી એના ઉપર અમે ખૂબ રાજી થયા છીએ. ધન્ય છે વીરા ભગતને, ધન્ય છે. લાવો લાવો ચીબડા જમીએ અને પ્રસાદી વીરાને આપીએ. હા મહારાજ. ના ના મહારાજ, આપ જમો. આવા શૂરવીર દીકરાને આજે અમારે આશીર્વાદ આપવા છે. હે દાદા ખચર. જી મહારાજ. દાદા ખચર, આ દીકરાને અધમણ સાકર લાવી આપો. હા મહારાજ. સહુ સાંભળો, તમે સહુ પણ મનનું ગમતું મૂકીને ભગવાનનું ગમતું કરવાનો સંકલ્પ કરજો. એની ઉપર અમે
ખૂબ રાજી થઈએ છીએ અને આ દેહે કરીને ભગવાનનું ગમતું કરવું એથી બીજી વાત કંઈ મોટી નથી ને એ જ ભક્તિ છે ને એને કરીને જ ભગવાનને પમાય છે. વિવેકભાઈ, શ્રીજી મહારાજે અદ્ભુત વાત કરી. આ દેહે કરીને ભગવાનનું ગમતું કરવું એ સૌથી મોટામાં મોટી વાત છે અને એનાથી મોટી બીજી કોઈ વાત નથી. હા સહજભાઈ, તો પછી આપણે સૌએ સૌથી મોટામાં મોટી ઇમ્પોર્ટન્ટ વાત જ પકડવી જોઈએ ને. પછી આપણે ભગવાનનું ગમતું છોડીને મનનું ગમતું કરીએ તો પછી આપણે મોટામાં મોટા મૂરખ કહેવાઈએ. બિલકુલ, અને આપણું મન તો બહુ લુચ્ચું લબાડ છે, જાત જાતના ટૂંકા લગાવ્યા જ કરે, કૂતરાની પૂંછડી જેવું છે, ગમે તેટલું કરીએ સીધું થાય જ નહીં ને. એટલે એને સમજાવવામાં ટાઈમ બગાડાય જ નહીં. ચલ ચૂપ બેસ એમ કહીને સાઈડમાં બેસાડી દેવાનું, પછી 2-5 મિનિટ ભગવાનને પ્રાર્થના ભજન કરી બળ માંગી લેવાનું. હા વિવેકભાઈ, એ વાત તમારી ખરી. વીરાએ પણ કેવું સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજનનું બળ લીધું, તે પછી તો મન કૂદકા મારતું આળસી ગયું. અને એવું ભજન તો દરરોજ કરવું પડે, એક દિવસનું કામ નથી, દરરોજ બળ માંગવું પડે. એટલે જેમ ગુરુહરિ સ્વામીશ્રીએ આજ્ઞા કરી છે તેમ રોજનું દેવું રોજ ચૂકવી દેવું. હા સહજભાઈ, જેમ સેલ્ફ સ્ટડી વખતે આપણે રિટ્રીવલ પ્રેક્ટિસ કરીને દરરોજનો અભ્યાસ પાકો કરીએ છીએ, તેવી જ રીતે આપણા માઇન્ડની અગેન્સ્ટ આપણે દરરોજ રાત્રે ભજન કરીને સુવાની સ્ટ્રેટેજી અપ્લાય કરવી પડે. એ વાત તમારી એકદમ સાચી છે. સ્ટડી સ્ટ્રેટેજી અને ભજનની સ્ટ્રેટેજી એ બંને દરરોજ કરીશું તો જ ખરેખરા અર્થમાં રોજનું દેવું રોજ ચૂકવ્યું કહેવાશે. અને જેમ જેમ આજ્ઞા પાડીશું, ગમતામાં વર્તીશું, ભજન પ્રાર્થના કરીશું, તેમ તેમ આશીર્વાદ મળતા જશે. અંતમાં કહીએ તો, હે મારા વાલા મિત્રો, આ બધી જ વાતમાંથી આપણે સૌએ એક વાત પાકી કરવા જેવી છે, નક્કી કરવા જેવી છે, મારે મનને નહીં પણ ભગવાનને જ રાજી કરવા છે.